આજે આપણે બનાવીશું રાજમા અને રેસીપીની સાથે સાથે શીખીશું રાજમાથી થતા ફાયદા। તો ચાલો જોઈ લઈએ રાજમા બનાવવા માટેની સામગ્રી। મેં અહીં લીધા છે રાજમાને મેં આખી રાત પાણીમાં પલાળીને રાખ્યા હતા અને પછી તેને 2 થી 3 વખત પાણીથી ધોઈ લીધા છે, જેથી રાજમાની સ્કિન પર રહેલ ટોક્સિક એલિમેન્ટ દૂર થઈ જાય। પછી લીધી છે ક્રશ કરેલ ડુંગળી, સમારેલ લીલા મરચાં, સમારેલ કોથમરી, ખાંડેલું આદુ, ટમેટાની પ્યુરી, ખાંડેલું લસણ, રાઈ અને જીરું, લાલ મરચું પાવડર અને હળદર, અને લીધું છે નિમક। હવે ગેસ ઓન કરી અને તેની ઉપર કડાઈ મૂકી અને તેમાં થોડું તેલ એડ કરીએ। તેલ ગરમ થઈ ગયું છે, હવે આપણે તેમાં રાઈ નાખશું। રાઈના દાણા ફૂટવા લાગે એટલે તેમાં નાખશું જીરું, ત્યારબાદ આપણે તેમાં એડ કરશું ખાંડેલું લસણ, ત્યારબાદ આપણે તેમાં એડ કરશું સમારેલ લીલા મરચાં, પછી તેમાં એડ કરશું સમારેલ ડુંગળી, ડુંગળી થોડી ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યાં સુધી આપણે તેને પાકવા દઈશું। ડુંગળીને સતત હલાવતા રહેશું જેથી ડુંગળી બેસે નહીં। હવે આપણે તેમાં એડ કરશું ખાંડેલું આદુ, ત્યારબાદ આપણે તેમાં એડ કરશું ટમેટાની પ્યુરી, ટમેટાની પ્યુરીને સરખી રીતે હલાવીને મિક્સ કરી લઈએ। હવે તેમાં એડ કરશું મસાલા, જેમ કે હળદર, લાલ મરચું પાવડર,
અને સ્વાદ અનુસાર નિમક. અને મસાલાને પ્યુરી સાથે સરખી રીતે હલાવીને મિક્સ કરી લેશું. અને જ્યાં સુધી તેલ છૂટું ન પડે ત્યાં સુધી આપણે તેને પાકવા દેશું. તમે જોઈ શકો છો કે તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે તેમાં એડ કરશું રાજમા. રાજમા એ પ્રોટીન, વિટામિન્સ અને કેલરીથી ભરપૂર હોય છે. રાજમામાં ઘણા બધા પ્રમાણમાં હોય છે મેગ્નેશિયમ, જે આપણા એનર્જી લેવલને વધારે છે. તે ઉપરાંત તેમાં હોય છે ફાઇબર અને પ્રોટીન્સ, જે ડાયાબિટીસ અને થાઇરોઇડ જેવા રોગ માટે ખૂબ જ લાભકારી છે. અને રાજમાની અંદર રહેલ વિટામિન બી એ આપણી યાદશક્તિમાં વધારો કરે છે. તો તમે જોઈ શકો છો કે આપણા રાજમા તૈયાર છે. હવે ઉપરથી થોડી કોથમરી છાંટી અને તેને એક સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. જો તમને આ રાજમાની રેસીપી પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુનું બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી આવનારી નવી રેસીપીઓની નોટિફિકેશન તમને સમયસર મળતી રહે. થેન્ક યુ.